हेलो स्टूडेंट, स्टैंडर्ड ए इंग्लिश मीडियम, सब्जेक्ट गुजराती। अपने चार लेसन तक सीखा है, हमें पांचवा लेसन आवशे। काव्य छे मेहनतनी मौसम। आ पहला अपने चार पाठ सीखी गया छे, एना पछी पुनरावर्तन एक छे, वर्कबुक में पण छे अने टेक्स्ट बुक में पण छे। तो ये तमारे पुनरावर्तन एक, तमारे आखो पुनरावर्तन वर्कबुक में पण लखवानुं छे अने सीडब्ल्यू नी नोट में चोपड़ीनुं जे पुनरावर्तन छे ए तमारे लखवानुं छे। हूँ पीडीएफ एनी मोकलीश, एटले ए प्रमाणे तमारे लखवानुं, आगळना पाठमां जोईने लखवानुं रहेशे अने पछी आ पांचमुं लेसन शरू थशे। काव्य छे मेहनतनी मौसम, एना कवि छे नाथालाल दवे। आ काव्यनो साहित्य प्रकार छे प्रकृति गीत। नाथालाल दवेनो जन्म 3/6/1912 ना रोज अमरेली जिल्लाना भुवा गाममां थयो हतो। તેમનું મૃત્યુ 25/12/1993 ના રોજ થયું હતું। તેમણે અનેક કાવ્ય સંગ્રહો લખ્યા છે, કાલિંદી, જન્મી, અનુરાગ, પિયાબી। આ રીતે એમને સાહિત્ય ક્ષેત્રે એમનું ખૂબ જ અર્પણ કરેલું છે। શિક્ષણ ક્ષેત્રે શિક્ષક, આચાર્ય તેમજ શિક્ષણાધિકારી તરીકેની એમણે પોતાની સેવાઓ આપી છે। એ ઉપરાંત તેમણે રમ્ય શબ્દચિત્રો, ભાવતું માધુર્ય, છંદો, ગેયદળ, માધુર્ય એમની કવિતાનો વિશેષ છે। કવિએ પાક લણવાની ઋતુને મહેનતની મોસમ કરી છે। મહેનતની મોસમ જે આપણે કાવ્ય છે એને શેની લણવાની, જે પાક તૈયાર થઈ ગયા પછી પાકની લણણી કરવાની હોય એને શું નામ આપ્યું છે એમણે, મહેનતની મોસમ। વરસાદ પછી કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે। વરસાદ સારો થાય ને પાક સારો ઉતરે તો શ્રમજીવીઓની જીવનમાં કેવો ઉલ્લાસ પ્રગટે છે તેનું સરસ અભિવ્યક્તિ આ કાવ્યમાં જોવા મળે છે। હવે વરસાદ સારો થયો હોય અને વરસાદ સારો થાય તો જ પાક સારો થાય ને, ખેતરમાં એમણે બી તો વાવી દીધા ખેડૂતે, પરંતુ જો ખેતરની અંદર વરસાદ જ ના પડે તો પાક સારો કેવી રીતે થાય, અને આ શ્રમજીવીઓ જે ખેડૂતો છે એમના જીવનનું ગુજરાન પણ કેવી રીતે ચાલે। તો આ પ્રમાણે આ કાવ્યની અંદર પાક સુંદર તૈયાર થઈ ગયો છે, લણણીની ઋતુ આવી ગઈ છે, પાક લણવા માટે ખેડૂતો તૈયાર થઈ ગયા છે, તો આ કાવ્યની અંદર સુંદર પ્રકૃતિનું વર્ણન કરવામાં આવ્યું છે। સોનાવરણી સીમ બની મેહુલ્ય કીધી મેર રે, ભાઈ મોસમ આવી મહેનતની। આ વર્ષે મેહુલ્ય એટલે વરસાદે ખૂબ મહેર કરી છે, ખૂબ કૃપા કરી છે અને પાક પણ એવો સુંદર સોનાવરણી, સોના જેવા રંગવાળો એટલે સોનાવરણી પાક થયો છે અને સુંદર પાકની આ મોસમ મહેનતની આવી ગઈ છે। નદીઓના જળ નીતર્યા લોકોમાં લીલા લહેર રે, ભાઈ મોસમ આવી મહેનતની। નદીઓના જલ, નદીઓમાં પણ વરસાદ સારો થાય તો નદીમાં પણ સારો પાણી આવે અને નદીઓના પાણી પણ ખેતરોમાં પૂરા પાડવામાં ઘણીવાર બંધ બાંધીને આવતા હોય છે, એટલે નદીઓના પાણી પણ પાકને માટે સારું હોય છે કે પાણી સિંચાઈ દ્વારા એને ખેતરોમાં મોકલવામાં આવે છે અને એનાથી પણ પાક સારો લઈ શકાય છે। લીલો કંચન બાજરો ને ઉજળો દૂધ કપાસ રે, હવે ખેતરોમાં શું થયું છે, લીલો કંચન બાજરો, લીલો કંચન જેવો એકદમ સુંદર બાજરો, બાજરીના ડુંડા, બાજરીનો પાક એમાં ખેતરમાં ઝૂલી રહ્યો છે અને ઉજળો દૂધ કપાસ, કપાસ કેવું હોય તો દૂધ જેવો ઉજળો હોય તો એવો ઉજળો કપાસ પણ ખેતરની અંદર પાકી રહ્યો છે। જુવાર લોથે લુમે ઝુમે ને હૈયામાં ઉલ્લાસ રે, ભાઈ મોસમ આવી મહેનતની। જુવાર, જુવારના ડુંડવા હોય ને એ લોથે પણ એટલે હિલોળા લઈ રહ્યા છે, પાક એવો સુંદર થયો છે ખેતરમાં અને પાક આમ સુંદર હિલોળા લઈ રહ્યો છે। ઉપર ઉજળા આભમાં કુંજળી ઉનાકી લોલ રે, ભાઈ મોસમ આવી મહેનતની। આભમાં, આકાશમાં,
ઉજળા આભમાં આકાશની અંદર વાદળો ઘેરાઈ રહ્યા છે, પણ વાદળોમાં પણ જતા રહ્યા છે અત્યારે તો, અને આભ એકદમ ઉજાસવાળું થઈ ગયું છે. કુંજળિયો, કુંજળિયો એક પક્ષીનું નામ છે, કુંજળિયો, અને એ પણ કિલ્લોલ એટલે કે કુંજળિયો જેવા પક્ષીઓ પણ આનંદ કિલ્લોલ કરી રહ્યા છે. વરસાદ વરસી રહ્યા પછી કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે, લીલોતરી ચારે બાજુ છવાઈ ગઈ છે અને સુંદર વાતાવરણ થયું છે, પાક ખેતરોમાં લહેરાઈ રહ્યો છે. વાતા મીઠા વાયરા ને લેતા મોલ લીલોળ રે, સુંદર મીઠા મીઠા વાયરા પવન વાઈ રહ્યો છે. વાયરા એટલે પવન અને મોલ, મોલ એટલે પાક, પાક હિલોળા લઈ રહ્યો છે. લીલો પછેડી દાતરડા આજ સીમ કરે છે સાદરી, પછેડી લો અને દાતરડા. કવિ શું કહેવા માંગે છે, સુંદર પાક તો થઈ ગયો છે, હવે એની લણણી કરવાની છે. વાવણી કર્યા પછી વરસાદ આવ્યો, વરસાદથી સુંદર પાક પણ થયો અને હવે એને કાપવાનું, લણણી કરવાની વાત આવી રહી છે. તો હવે પછેડી લો અને દાતરડા. પછેડી એટલે જાડી ચાદર મોટી હોય એને એ મોટી પછેડી લેવાની, અને દાતરડા એટલે કે અનાજ કાપવા માટેનું સાધન છે એ દાતરડા, બંને લઈ અને આજે ખેતરની સીમ આપણને સાફ કરી રહી છે, બોલાવી રહી છે કે ચાલો હવે આ મોલ એટલે કે પાક કાપવાની શરૂઆત કરીએ. રંગે સંગે કામ કરીએ થાય મલક આ બાદરી, બધા ભેગા મળીને, રંગે સંગે આપણે બધા ભેગા મળીને કામ કરીએ અને આપણે સુંદર એવું કામ કરીએ કે બધા મહેનતથી આપણો મલક, આપણો દેશ પ્રદેશ આબાદ બને, એવો સુંદર પાક થયો છે કે આપણા દેશને આપણે આબાદ બનાવીએ. લીપી ગુપી ખડા કરો લાવો ડગલે ડગલા ધાન રે, ભાઈ મોસમ આવી મહેનતની. ખડા એટલે કે જે અનાજ થયું છે ને એને સુંદર રીતે મશીનો દ્વારા સાફ કરવામાં આવે છે. પહેલા તો સુપડાઓ હતા અને સુપડાઓથી સાફ કરવામાં આવતું હતું, હવે તો મશીનો આવી ગયા છે. મશીનોમાંથી એક બાજુ એનો કચરો, એના કાકરા બધું નીકળી જાય અને સુંદર જે આપણો અનાજ હોય એ એક બાજુ ભેગું થાય, એવા ઢગલા એના કરવામાં આવે છે. એટલે એના માટે ખળા કરવાય, મોટા ખળા તૈયાર કરવામાં આવે કે એક બાજુ કચરો નીકળી જાય અને એક બાજુ આપણું સારું પાક અનાજ હોય એના દાણા આવે. એટલે હવે તો મશીનો દ્વારા પણ આ બધું કામ કરવામાં આવે છે. પહેલાના જમાનામાં તો સુપડાઓ અને ચારણા ને એવું બધું લઈને ખેડૂતો બેસતા હતા, પણ હવે એમને પણ હવે આ સહેલાઈથી કામ કરી શકે છે અને ઢગલે ઢગલા ધાન એનો ઉપજ થઈ ગઈ છે. રણનારો તે માનવીને દેનારો ભગવાન રે, ભાઈ મોસમ આવી મહેનતની. રણનારો એટલે કોણ, કમાનારો. કમાનારો કોણ છે, માનવી, અને દેનારો કોણ છે, તો ભગવાન. આપણે તો મહેનત કરવાની છે, રણનારો આપણે મહેનત કરી કમાવાનું છે, તો મહેનત કરીશું તો ભગવાન આપણને હંમેશા એનું ફળ આપે જ છે. એટલે દેનારો ભગવાન છે ને રણનારો માનવી છે, કમાનારો માનવી છે, પણ એનું ફળ આપનાર કોણ છે, તો એ ભગવાન છે. એટલે આ રીતે જો આપણે સુંદર જે પ્રકૃતિ કુદરત સોળે કળાએ ખીલી અને આપણે સુંદર પાક તૈયાર કર્યો છે, મહેનતની મોસમ છે, હવે એ જે પાક તૈયાર થઈ ગયો છે એ પાકને સુંદર રીતે ખળામાં તૈયાર કરી અને એના અનાજના પોટલા આપણે બાંધવાના છે, અને એ જો પાક સારો થશે તો જ આ શ્રમજીવીઓ એટલે કે ખેડૂતો પોતાનું ગુજરાન સારી રીતે ચલાવી શકશે. જેવો સારો પાક એવું ખેડૂતોને બારે માસ એના પર જ એનું ગુજરાન કરવાનું હોય છે. તો આ રીતે ખેડૂતોની મોસમ, મહેનતની મોસમ એ આ કહેવાય છે. જ્યારે વિદ્યાર્થીઓ તમે સમજો તમારી મહેનતની મોસમ કઈ છે, તો આપણે આખું વર્ષ મહેનત તો કરીએ છીએ, ભણીએ છીએ, પણ જ્યારે પરીક્ષા આવે છે ત્યારે આપણે એ જે ભણેલું હોય આપણું એ આપણે એનો ઉપયોગ કરવાનો છે અને પરીક્ષામાં એ લખવાનું છે. તો જેમ ખેડૂતોની મોસમ મહેનતની મોસમ છે, લણણીની ઋતુ, એમ તમારી મહેનતની મોસમ કઈ છે, તો આપણી પરીક્ષાનો સમય. તો આપણે પરીક્ષાના સમયે જેમ ખેડૂતો પણ પાક સારો લણે છે અને મહેનત કરે છે અને એનું ફળ એને ભગવાન આપે છે, તો આપણે પણ એ રીતે મહેનત કરીએ તો એનું ફળ પણ આપણને ભગવાન ચોક્કસ આપે જ છે. તો આ રીતે આ મહેનતની મોસમ કાવ્ય આપણે અહીંયા પૂરું કરીએ છીએ. આ કાવ્ય તમે સીડબ્લ્યુ ચોપડામાં લખજો અને એની નીચેની જે શબ્દ સમજૂતી છે એ પણ તમારે ચોપડામાં લખવાની છે. હું જે PDF મોકલું એ તમારે વર્કબુકમાં લખવાનું છે અને આ પ્રમાણે તમારે એનું કાર્ય
करवानुं छे। थैंक यू।